तपोवन विद्यालय वडागाम ऑनलाइन शिक्षण केन्द्र में आपनु हार्दिक स्वागत है। एकम कसोटी संदर्भ में आज पुनरावर्तन वीडियो बनावेल छे, जेनी सर्वे नोंध लेवी। पहलू चेप्टर छे पूर्णांक संख्याओ, जेमा आपणे आ खास याद राखवुं छे के प्राकृतिक संख्या एक थी लईने अनंत सुधी, ज्यारे पूर्ण संख्या जे छे ए जीरो थी लईने अनंत सुधी छे। प्राकृतिक संख्या अने पूर्ण संख्या में एटलो तफावत छे कि पूर्ण संख्या जीरो थी शुरुआत थाय छे, ज्यारे प्राकृतिक संख्या एक थी शुरुआत थाय छे। तो प्राकृतिक संख्या में आपणे जीरो उमेरीए तो आपणने पूर्ण संख्या मळे। हवे प्राकृतिक मळी, पूर्ण संख्या मळी, आ बधा छे जे जीरो थी जमणी बाजू जे छे ए बधी धन पूर्ण संख्या मळे। हवे ज्यारे आपणे संख्या रेखा उपर जीरो थी डाबी बाजू जोईए तो आपणने पूर्ण संख्या मळ, डाबी बाजू कोई पण पूर्ण संख्या मळती नथी। संख्या रेखा उपर जमणी बाजू आपणने एक बे त्रण पूर्ण संख्याओ मळे छे। जीरोनी जमणी बाजुए जता क्रमिक मोटी संख्याओ मळे, जीरोनी जमणी बाजू जोईए तो एक बे त्रण चार क्रमिक मोटी संख्याओ मळे छे। અહીં આગળ શું કીધું છે કે જીરોની ડાબી બાજુએ કોઈ પૂર્ણ સંખ્યા મળતી નથી, એટલે અહીં આગળ આ બાજુ કોઈ પૂર્ણ સંખ્યા આવે નહીં, જીરોની જમણી બાજુએ જ પૂર્ણ સંખ્યા આવે। હવે આપણે સંખ્યા રેખાની વાત કરીએ, અગાઉ તો આપણે અભ્યાસ કરી ગયા હતા કે જેમાં જે સંખ્યા રેખા હોય, અહીંયા આગળ આપણે વાત કરીએ આ સંખ્યા રેખા છે તો અહીંયા આગળ જીરો વચ્ચે મિડલમાં, તો આ બાજુ આ સાઈડ આપણે પૂર્ણ સંખ્યાઓ મળે ત્રણ चार अने पांच। आटला सुधी आपणे धोरण छ में अभ्यास कर्यो। धोरण सात में पछी डाबी बाजू आपणे जोयुं माइनस एक माइनस बे माइनस त्रण माइनस चार छेक माइनस अनंत सुधी आपणे संख्याओ मळी हती। माइनस अनंत सुधी संख्याओ हती अने जमणी बाजुए अनंत सुधी। आजे माइनस इन्फिनिटी थी इन्फिनिटी वच्चे जे संख्याओ आवे आ बधी संख्याओने पूर्णांक संख्याओ कहेवाय, जेमां ऋण पूर्णांको, ऋण पूर्णांको पछी जीरो अने धन पूर्णांकोनो समावेश थाय छे। पूर्णांक संख्यामां ऋण पूर्णांको वत्ता जीरो वत्ता धन पूर्णांकोनો સમાવેશ થાય છે, જેને પૂર્ણાંક સંખ્યાઓ કહે છે। અહીંયા આગળ આ બધું તમારે ખાસ યાદ રાખવાનું રહેશે, જે તમને કસોટીમાં પૂછાઈ શકે છે। હવે આગળ જોઈએ તો અહીંયા આગળ તમને સંખ્યા રેખાની આપણે વાત કરીએ હમણાં, તો માઇનસ પછી જીરો પછી પ્લસ, ઋણ પૂર્ણાંકો જીરો અને ધન પૂર્ણાંકો, જીરોની જમણી બાજુ ધન પૂર્ણાંકો, જીરોની ડાબી બાજુએ ઋણ પૂર્ણાંકો। અહીંયા આગળ આપણને સાદુરૂપની વાત કરીએ તો આપણે એ શીખ્યા હતા કે આ વસ્તુ ખાસ યાદ રાખવાની, તમારે સરવાળો સોરી પ્લસ પ્લસ હોય તો સરવાળો થાય, માઇનસ પ્લસ હોય તો બાદબાકી થાય, પ્લસ માઇનસ હોય તો બાદબાકી થાય, માઇનસ માઇનસ હોય તો સરવાળો થાય। જ્યારે સરવાળા બાદબાકીમાં પ્લસ પ્લસ હોય તો પ્લસ, માઇનસ પ્લસ હોય તો માઇનસ, પ્લસ માઇનસ હોય તો માઇનસ, માઇનસ માઇનસ પ્લસ થશે, બરાબર, જેમાં ચિહ્ન મોટી સંખ્યાનું લાગશે સરવાળો બાદબાકીમાં, બરાબર, એ આપણે અગાઉ શીખ્યા હતા। જેમાં અહીંયા આગળ તમે જુઓ તો 25 ને 45 બંને પ્લસ છે તો આપણે જવાબ લખી શકાય ડાયરેક્ટ જ, પાંચ ને પાંચ 10 વધી પડી 1, 5 ને 1 2 7, અહીંયા આગળ 70 લખી શકાય। હવે અહીંયા આગળ આપણે કૌંસ છોડીએ તો 25 રહેશે જ, માઇનસ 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 પ્લસ તો અહીંયા આગળ પ્લસ થશે, અહીંયા આગળ 15, 25 ને 15 કેટલા થશે તો 40, જવાબ આવશે 40। એવી રીતના અહીં આગળ માઇનસ છે પ્લસ છે તો માઇનસ પ્લસ માઇનસ પ્લસ માઇનસ, તો 25માંથી
सॉरी माइनस प्लस माइनस तो बाद बाकी थे 45 में 25 जाए तो 20 आवशे, परंतु चिन्ह कोनु मोटी संख्या नु मोटी संख्या 45 एनी आगळ प्लस छे तो अहीं आगळ प्लस आवशे। तेवी ज रीतना अहीं आगळ तमे अलग अलग जोई शको छो बराबर। अहीं आगळ चिन्ह मूकी कई संख्या मोटी छे तेनी बाजू चिन्ह मूकवानुं, जेमां बराबर ग्रेटर देन लेस देननो उपयोग करवानो आपण आपणे शीखी गया छीए। आ पूछाई शकाय तेवुं छे, मोस्ट आईएमपी जेवुं कही शकाय। अहीं आगळ पण छे आप चढ़ता क्रममां गोठवानुं तो ए पण शीखी गया। पहला नानी संख्या चढ़ता क्रममां, पछी एनाथी मोटी अने एनाथी मोटी बराबर। माइनस छ सौथी नानी कहेवाय, माइनस बे एनाथी मोटी, पछी जीरो अने पछी चार। तेवी ज रीतना अहीं आगळ उतरता क्रममां गोठवानुं हो तो पहला मोटी एनाथी नानी सॉरी एनाथी नानी पछी एनाथी नानीनी छेल्ले एनाथी नानी बराबर। હવે આ સંખ્યા રેખાની મદદથી સરવાળા બાદબાકી કરવાના છે, તો આપણે શીખી ગયા હતા કે સરવાળો કરવો તો જમણી બાજુ અને બાદબાકી કરવી હોય તો ડાબી બાજુ જવાનું। અગાઉ આપણે અભ્યાસ કર્યા હતા તેનું પુનરાવર્તન આપણે તમે તમારી રીતે કરી લેવાનું રહેશે। આ જે છે તેનું સંખ્યા રેખાના આધારે સરવાળા બાદબાકી કરો। સમૃદ્ધ આવે નિયમો છે, સમૃદ્ધતાનો ગુણધર્મ, ક્રમનો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ, પછી વિરોધી પૂર્ણાંક સંખ્યા બરાબર। આ જે ગુણધર્મો જે છે આ આપણે અગાઉના ધોરણમાં પણ શીખી ગયેલા હતા, જે પૂર્ણ સંખ્યા માટે હતા આ પૂર્ણાંક સંખ્યા માટે છે। તો આ નિયમો પણ તમારે ખાસ યાદ રાખવાના રહેશે બરાબર, જેથી તમે સરવાળા બાદબાકી કરી શકશો। એ જ ગુણધર્મો છે પાછા ગુણાકાર માટે, આ નિયમો પણ તમારે યાદ રાખવાના રહેશે। પછી આવશે ગુણાકાર, જ્યારે ગુણાકારની વાત કરવામાં આવે તો તે જ નિયમ પાછો કે પ્લસ પ્લસ હોય તો પ્લસ, પ્લસ પ્લસ હોય તો પ્લસ, માઇનસ પ્લસ હોય તો માઇનસ, પ્લસ માઇનસ હોય તો માઇનસ, માઇનસ માઇનસ હોય તો પ્લસ। તો અહીંયા આગળ પ્લસ માઇનસ છે તો માઇનસ થશે, પાંચ ગુણ્યા એક, પાંચ એકા પાંચ, પરંતુ અહીંયા આગળ માઇનસ છે તો માઇનસનું ચિહ્ન આવશે, પ્લસ માઇનસ છે તો અહીંયા આગળ માઇનસ। અહીંયા આગળ જો પહેલાં આપણે સરવાળ બાદબાકી કેમ કેવું હતું, અહીંયા આગળ જો તમે કે માઇનસ માઇનસ છે તો પ્લસ થાય, પણ ચિહ્ન મોટી સંખ્યાનું હતું, પણ અહીંયા આગળ એવું થશે નહીં। અહીંયા આગળ જો ત્રીસ ગુણ્યા વીસ તો કેટલા થશે, છસો થશે, છસો થશે, પણ માઇનસ માઇનસ પ્લસ, માઇનસ માઇનસ છે, માઇનસ માઇનસ પ્લસ થાય તો ડાયરેક્ટ જ પ્લસ લખી દેવાના, મોટી સંખ્યાનું કે નાની સંખ્યાનું ચિહ્ન નહીં આવે। જ્યારે સરવાળા બાદબાકીમાં આવશે પરંતુ ભાગાકાર અને ગુણાકારમાં આનો ઉપયોગ થશે નહીં, મોટી સંખ્યાનું ચિહ્નનો ઉપયોગ થશે નહીં। જ્યાં આગળ માઇનસ પ્લસ છે તે ચિહ્ન ડાયરેક્ટ લખી દેવાના। પછી અહીંયા આગળ જે છે આ ચકાસવાનું છે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે કે નહીં, તો જે તમે તમારા સાદરૂપ આપી દીધી અને બંને બાજુઓ સરખાઈ દેવાની રહેશે। હવે ભાગાકારની વાત કરીએ તો આપણે ભાગાકાર વિશે પણ અભ્યાસ કર્યો હતો। જેમાં અગાઉ આ ચિહ્નો જોયા, આપણે અગાઉના ચિહ્નો જોયા, પ્લસ પ્લસ બરાબર પ્લસ, માઇનસ પ્લસ બરાબર માઇનસ, પ્લસ માઇનસ બરાબર માઇનસ, માઇનસ માઇનસ પ્લસ। તો આ ચિહ્નોનો ઉપયોગ કરીને આપણે ભાગાકાર પણ કરી શકાય બરાબર, જે આપણે અભ્યાસ કરી ચૂકેલા છીએ। હવે જોઈએ અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ। ચાલો તો આ તમારે આટલું તો ખાસ યાદ રાખવાનું કે શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક, આ મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવતા આવડવા જોઈએ, જેમાં આ બંનેનો ગુણાકાર, જે ગુણાકાર સાથે આનો સરવાળો, તો અહીંયા આગળ પાંચ ગુણ્યા બે વત્તા ત્રણ તો પાંચ, પાંચ દુ દસ, દસ ને ત્રણ તેર, તો અહીંયા આગળ આવશે તેર ભાગ્યા પાંચ બરાબર। આવી રીતના જો ત્રણ તારી નવ, નવ ને એક દસ, દસના છેદમાં ત્રણ તો આવી ગયા ને દસના છેદમાં ત્રણ, આવી રીતના અહીંયા આગળ જો ત્રણ ચોક બાર, ચાર તારી બાર,
बार में त्रण उमरी तो पंदर, पंदर छेद में चार तो पंदर छेद में चार आवी गया। चलो तो आ वस्तु तमारे खास याद रखवानी रहेशे, बराबर। अपूर्णांक संख्या में भाई अपूर्णांक संख्या नो सरवाळो जेमां आपणे लसानो उपयोग करीए अने लसानो उपयोग कर्या वगर पण शीख्या, क्रॉस चौकड़ी गुणाकारथी पण शीखेला छीए। जेमां एक दाखलो लईए, आपणे सरवाळो करो एना, त्रण भाग्या चार वत्ता पांच भाग्या नौ, त्रण भाग्या चार भाग्या पांच भाग्या नौ। तो हवे शुं करवानुं, अहींया आगळ चौकड़ी गुणाकार, बराबर। नौ तारी सत्यावीस वत्ता चार पंचा वीस ने छेदमां नौ गुण्या चार, नौ चौक छत्रीस। सत्यावीस ने वीस के थाय सुड़तालीस, सुड़तालीस भाग्या छत्रीस। तो आवी रीते तमारे करी शकाय। અહીંયા આગળ જો પહેલાં ચોકડી ગુણાકાર કર્યો, ચાર ચાર અને પાંચ, પહેલાં કર્યો ત્રણ અને નવનો, નવ તારી સત્યાવીસ, ચાર પંચા વીસ, વચ્ચે સરવાળાની નિશાની હતી એટલે સરવાળાની નિશાનીની ઉપર, પછી નીચે આ બંને છેદ હતો તેનો ગુણાકાર, નવ ચોક છત્રીસ, નું છત્રીસ, વીસને સત્યાવીસ, સત્યાવીસને વીસ સુડતાલીસ, છેદમાં છત્રીસ। તેવી જ રીતે આપણે બાદબાકી પણ કરી શકીએ। चार भाग्या पांच माइनस बे भाग्या सात, तो पहला चोकड़ी गुणाकार कोनो, सात तरी सात चौक, सॉरी सात चौक अठयावीस, अठयावीस। पछी अहीं आगळ पांच दू दस, अहीं आगळ सरवाळा निशानी हती एटला माटे सरवाळो, अहीं आगळ सरवाळो हतो एटले सरवाळा निशानी, अहीं आगळ बादबाकी छे तो बादबाकीनी निशानी अठयावीस माइनस दस। नीचे आ बन्नेनो गुणाकार थशे, सात पंचा पांत्रीस, बराबर। सात पंचा पांत्रीस तो अठयावीस माइनस दस केटला आवशे, अठार ना छेद में पांत्रीस, तो जे आपने आ जवाब मळशे। अहीं आगळ सरवाळामां आ जवाब मळशे। तेवी ज रीतना तमे कोईपण संख्यानो सरवाळो के बादबाकी करी शकशो। अहीं आगळ सरवाळा बादबाकी आपेल छे। હવે આવી રીતે પણ પૂછી શકાય કે શોભનાએ બે પૂર્ણાંક બે તૃતીયાંશ બટાકા અને ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ ટામેટા ખરીદ્યા, તો તેને કુલ કેટલા વજનનું શાક ખરીદ્યું? તો અહીંયા આગળ શું કરવાનું કે કુલ કીધું છે એટલા માટે સરળ થશે। તો અહીંયા આગળ પહેલાં મિશ્ર પૂર્ણાંકને અપૂર્ણાંક ફેરવીએ, ત્રણ દુ છ, છ છ ને બે આઠ, આઠ ભાગ્યા ત્રણ, છેદમાં ત્રણ છે એટલા માટે અહીંયા આગળ આ શું છે, આઠ ભાગ્યા ત્રણ બટાકા, આઠ કિલોગ્રામ બટાકા અને ત્રણ પૂર્ણાંક એક દ્વિતીયાંશ ટામેટા, તો ત્રણ દુ છ અને એક સાત, સાત ભાગ્યા બે, તો આ જે છે ટામેટા છે ખરીદ્યા, તો તેને કુલ વજનનું શાક કેટલું ખરીદ્યું? તો અહીંયા આગળ કુલ કરવા માટે વચ્ચે સરવાળો, આ બંને સરવાળો કરવા માટે ડાયરેક્ટ આપણે ચોકડી ગુણાકાર કર્યો હતો એ હમણાં અગાઉ શીખ્યા એ। હવે અહીંયા આગળ જો આ દાખલો જે છે, સોમિલે એક તરબૂચના એક ભાગ્યા બે એકના છેદમાં બે ભાગમાંથી એક, સોરી બે ભાગ્યા પાંચ ભાગ ખાધો, તો હવે તેને હવે કુલ કેટલું તરબૂજ બાકી રહ્યું? તરબૂજ કેટલું હતું? એક ભાગ્યા બે, તેમાંથી ખાધું કેટલું? તો બે ભાગ્યા પાંચ, તો શું થશે બાદબાકી? બાકી કેટલું રહેશે? જે જવાબ મળે એ બાકી રહેશે। પરંતુ એવું કહે કે એક તરબૂજમાંથી સોમી લે, એક તરબૂજમાંથી એક બે ભાગ્યા પાંચ ભાગ ખાધો, તો હવે કેટલું તરબૂચ રહેશે? તો એના માટે અહીંયા આગળ પણ એ લખી શકાય કે એ તરબૂચ હતું એક, તેમાંથી બે પંચમાંશ ભાગ ખાધો, તો બાકી કેટલું રહ્યું? તો એક ભાગ એક માઇનસ બે ભાગ્યા પાંચ, તો અહીંયા આગળ પણ આપણે બાદબાકી કરી શકાય। બાદબાકી માટે અહીંયા આગળ જુઓ તો એક માઇનસ બે ભાગ્યા પાંચ, તો અહીંયા આગળ ચોકડી ગુણાકાર, પાંચ એકા પાંચ, માઇનસ અહીંયા આગળ એક લખી દે, કંઈ ના હોય તો એક લખી દેવાનો, તો અહીંયા આગળ બે એકા બે, વચ્ચે માઇનસનું ચિહ્ન છે એટલે માઇનસ લખ્યા, પાંચ એકા પાંચ, બરાબર, પાંચ એકા પાંચ, પાંચમાંથી બે જાય તો
ત્રણ ભાગ્યા પાંચ. તો આપણને કેટલું તરબૂચ મળશે અહીંયા આગળ? કેટલું બાકી રહેશે? આ રોમીલે સોરી સૌમીલે એક તરબૂચના એક તરબૂચમાંથી બે પંચમાંશ ભાગ ખાધો તો કેટલું તરબૂચ બાકી રહ્યું? તો એ આની બાદબાકી કરીએ આપણે, જેમાંથી આપણને જવાબ મળે 3/5 તરબૂચ બાકી રહ્યું. આવી રીતના પણ આ મોસ્ટ ટાઈમથી દાખલા આવા રહેશે, જેમાં આવી રીતના તમારે ગણતરી કરવાની રહેશે. તેવી જ રીતના ગુણાકાર તો જોઈએ તો ડાયરેક્ટ અંશંશનો ગુણાકાર, છેદનો ગુણાકાર, તો 2 × 2 છેદમાં કંઈ નથી. અહીંયા આગળ તો 3 ડાયરેક્ટ આવી જશે. અહીંયા આગળ પણ એવું છે, 7/1 1 લખો તો લખાય, ન લખો તો કંઈ નહીં. 7 × 3 4 × 1 બરાબર. આવી રીતના જો અહીંયા આગળ જશો તો 5 અને 2 2 2 અને 5 ગુણાકાર, અંશંશનો ગુણાકાર, છેદનો ગુણાકાર, 3 અને 6 અંશંશનો ગુણાકાર, છેદ ઉડતો છેદ ઉડાવવાનો હતો નહીં ચાલશે. અહીંયા પણ જુઓ તમે, મિશ્ર અપૂર્ણાંક છે તેને અપૂર્ણાંકમાં ફેરવ્યા, 2 × 2 4 ને 1 5 5/2 3 × 3 9 ને 1 10/3 તો 10/3 4 × 5 20 ને 1 21/5 તો આ જે અપૂર્ણાંક હતો મિશ્ર અપૂર્ણાંક તેને અપૂર્ણાંકમાં ફેરવ્યા. ત્યારબાદ તેનો ગુણાકાર કરીએ તો અંશનો ગુણાકાર 5 × 10 × 21 6/2 × 3 × 5 તો આવી રીતના ભાગાકાર કરી સોરી ગુણાકાર કરી શકાય બરાબર. તેવી જ રીતે આપણે ભાગાકારની વાત કરીએ તો ભાગાકારમાં અહીંયા છેદમાં કંઈ ના હોય તો 1 લખી દેવાનો, છેદમાં કંઈ ના હોય તો 1 લખી દેવાનો, અને પછી ભાગાકારનો ગુણાકાર કરી દેવાનો, અને છેદમાં જે હોય તે અંશમાં આવશે છેદમાં, તો 2/9 તો અહીં રહી જ, પછી અહીં ભાગાકારનો ગુણાકાર કર્યો, અહીંયા 1 છેદમાં કંઈ નહોતું એટલે 1 લખ્યો, તો 1 જે અંશમાં જશે અને 1/5 નીચે આવશે. તેવી જ રીતના અહીંયા પણ છે કે જો છેદમાં કંઈ નથી એટલે 1 લખી દઈએ, 4/7 8/1 4/7 હવે આ ભાગાકારનો ગુણાકાર ફેરવીએ ત્યારે છેદ છે અંશમાં જશે, અંશ છે છેદમાં આવશે, તો 1/8 થઈ જશે, 8/1માંથી 1/8 થઈ જશે. તો પછી ગુણાકારની રીતે અંશાંશનો ગુણાકાર, છેદનો ગુણાકાર, તેવી રીતે આપણે ભાગાકાર કરી શકીશું. અહીંયા આગળ 2 સંખ્યા આપેલ છે આપણે, તો ડાયરેક્ટ જ કરી શકાય, 4/5 8/15 4/5 × 6 અંશનું ઉલટાઈ નાખવાનું, જે છેદમાં હોય તે અંશમાં જાય, 15 છેદમાં 3 અંશમાં ગયા અને 8 નીચે આવી ગયા. તેવી જ રીતના મિશ્ર અપૂર્ણાંકનો ભાગાકાર છે તો મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવી પછી ભાગાકાર કરી શકાશે. અને તમારે હવે દશાંશ સંખ્યાની વાત કરીએ તો દશાંશ સંખ્યામાં આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની, પૂર્ણાંક બરાબર, જેમણે આપણે દશાંશ સંખ્યાના સરવાળા બાદબાકી વિશે અભ્યાસ કર્યો હતો, પોઈન્ટવાળા અહીંયા આગળ જો 3.19 વત્તા 26.8 એટલે 0 અહીંયા આગળ પાછળ, તો 9 ને 0 9 9 અહીંયા આગળ પોઈન્ટ, 3 ને 6 6 3 9 અને 2 એટલે 29.9 મળશે. આવી રીતના આપણે સરવાળો કરી શકીએ, બાદબાકી પણ કરી શકાય બરાબર. જ્યાં આગળ પોઈન્ટ હોય ત્યાં આગળ પોઈન્ટ આવશે, 2 સંખ્યા પછી પોઈન્ટ હતો, અહીંયા 2 સંખ્યા પછી પોઈન્ટ, તો આપણને એ રીતના જવાબ મળી જશે. તો આ રીતે આપણે કરી શકાય. પોઈન્ટનો ભાગાકાર કરતાં પણ શીખ્યા હતા, પોઈન્ટ કાઢી અહીંયા આગળ પોઈન્ટ પછી 1 સંખ્યા હોય તો છેદમાં 3 લખી છેદમાં 10 લખી દેવાના, પછી ગુણાકાર કરવાનો. અહીંયા આગળ પણ જુઓ કે પોઈન્ટ પછી 2 સંખ્યા હોય તો 1 ના પાછળ 2 મીંડા એટલે 100 આવશે, × 10 પછી આપણે જે કરતા હતા એ જ. પોઈન્ટ પર 3 સંખ્યા હોય તો 1 ના છેદમાં 3 મીંડા 1 ના પાછળ 3 મીંડા × 100 એ રીતના અલગ અલગ કરી શકાશે, જે તમને અગાઉ આપણે શીખ્યા હતા. અહીંયા આગળ પોઈન્ટવાળા ગુણાકાર છે તો એ પણ કરવાના, એ પણ અગાઉ આપણે શીખવાડેલા છે બરાબર. 1 સ્કૂટરમાં 1 લિટર પેટ્રોલ 35.5 કિલોમીટર અંતર કાપે તો આ સ્કૂટર 1.6 લિટરમાં કેટલું અંતર કાપે? તો 1.6 × 35.5 1.6 × 35.5 તો અહીંયા આગળ પોઈન્ટ કાઢવા માટે છેદમાં 10 આવી જશે, અને અહીંયા આગળ પોઈન્ટ કાઢવા માટે પોઈન્ટ પછી 1 સંખ્યા છે તો
છેદમાં 10 આવી જશે, 16 ગુણ્યા 3 છેદ અંશાંશનો ગુણાકાર છેદ છેદનો ગુણાકાર, તો આવી રીતના આપણે લખી શકાય. પછી આપણે બાદબાકીની વાત કરીએ, સોરી ભાગાકારની વાત કરીએ, તો અગાઉ આપણે ગુણાકારમાં જોયું કે પોઈન્ટ કાઢવો હોય તો આપણે પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય એટલા એક પાછળ જેટલા એટલા મીંડા મૂકી દેવાના. અહીંયા પોઈન્ટ પાછળ બે સંખ્યા છે તો છેદમાં એક પાછળ બે મીંડા એટલે 16 લખી દેવાનું, ગુણ્યા એક. અહીંયા આગળ જો છેદમાં કંઈ ના હોય તો અંશ છેદ એક લખી દે, પછી અંશ છેદ ઉલટાવી નાખવાનું, એ રીતના થશે. અહીંયા આગળ જો પોઈન્ટ પછી એક સંખ્યા હતી એટલે છેદમાં 10, પોઈન્ટ પછી એક સંખ્યા હતી છેદમાં 10. હવે અહીંયા આગળ ગુણાકાર કરવો હોય તો અંશ છેદ પલટાવી નાખવાનું, 205/10. અહીંયા આગળ જો 5/10 હતું તો અહીંયા આગળ 10/5 થઈ જશે ગુણાકાર કરશું તો, પછી અંશાંશનો ગુણાકાર છે છેદનો ગુણાકાર, તેવી રીતના તમારે કરી તમારી જાતે પુનરાવર્તન કરવાનું રહેશે. આ પણ દાખલા છે જેમાં તમને કીધું છે કે એક કાર 1.5 લિટર પેટ્રોલમાં 24 કિલોમીટર અંતર કાપે છે, તો આ કાર 1 લિટર પેટ્રોલમાં કેટલું અંતર કાપે, તો અહીંયા આગળ પણ ભાગાકાર કરવાનો રહેશે.